ખેતરમાં આવ્યો ના હોય તો ઘઉં એ બધા પલળી ગયા લાગે. ફરખા કરવા પડશે ને બધા પાછા ચેક કરવા પડશે જેટલા પલળ્યા. બધા ઘઉં તો બગાડી નાખ્યા વરસાદ આવ્યો ને બધા પલાળી નાખ્યા ઘઉં રૂપિયા. વરસાદ આવ્યો હતો ને ટેંડા ને બેંડા બધા બગાડાય માતો મેચ કરી નાખે એંડા હારા એ તો એંડા આવી જો આવી એવું કરી કરી ખેતી કરીએ છીએ અને આ વરસાદ બગાડી જતો રહે કરવાનો પૈસા ભરવા પડશે મારે ચાલી જાય અમારો ટાઈમ થાય કે મારે પૈસા ભરવા તો પડશે જે થાય વેચું બીજા ભરે બીજી રીતે તમાકુ સારું કરી 10 દાડા મોડી કાપી મને કોથળા ભરાઈ દીધા વાગ એને કોઈ ખબર નથી હલકા ફોને પેલું ઇન્ટરવ્યુ નહીં ને તે સમાચાર જોતો નહીં તમાકુ હલકા વહેલા ભરી દીધી એન્ડ જ રહી ગયા બગાડે તમાકુ બગાડીને કે ચિંતા નહીં મારે રમણને ફોન કરીને બોલાવ્યો ખેતરમાં એને ફૂંકીને બગાડવાનો જ થયું કહું તો કોઈ એને વાય તો કોઈ હલકા કોઈ ખબર નહીં મારે ફોન કરીને તો હતો કોઈ બગાડ્યો પણ હલકા આવ્યા કે ફૂંકું હું બગાડ્યું જોવું તો કરાય ને બધું વાયરો હતો ને એટલે બધું ઉડાડ્યું. હા મને ચંપકલાલના ભાઈને જવા દે એમાં ફોન આવ્યો હતો તો એઓને ખાસું નુકસાન થયું સારું હવે શું કરે હવે રમણ બોલો ઘણા દાડે ભેગા છે અમો ક્ષેત્રમાં આવ્યો તો વરસાદ આવ્યો હતો ત્યાં આને શું બગાડ કર્યો તારો કમ બહુ પલળી ગયા યાર આ મારા એંડા એવો બગાડે ને સરકાર શું કરવાનું કે એ તો કહું આ એંડા માં બગાડે તમાકુ વાવી હતી પણ પેલો આ વાવાઝોડું આવી તે ઉડી જાય હા વહેલા ના લઈ રહી પણ મને ખબર કે આવું થયો હું 10 દાડા મોરી લઈ દીધી તમાકુ માં તો ઉડી જાય ઘઉં પલળી ગયા એવું કરવાનું ઘઉં યાર ઘઉં નતા વાયા એંડા ને પેલા તમાકુ બે વાવી તમારે તો તોય તમાકુ લઈ લીધી હું તો તમાકુ ઉડી જાય મારે તમારે બે બગડે નહીં શું કરશે ત્યાં ક્યાં આવું કોઈ નહીં તમે ભેગા કરી દો ઘઉં ભેગા કરવામાં લીલા યાર હાલ તો પાણી ભરાઈ ગયું એટલે એવા ફેદી દો થોડા ભેગા હાલ તો જોઈ ના આવ્યો ને વધના આવું જઈને ફેદી દેવા પડશે ફેદી દેવાના મારે આવજો કે લેવરા મારા કઈ નવરો નહીં આપણે એન્ટર ફેદવા નહીં મારે મધુ કરવાની વધના રમા ફોન કરું 10 મધુ કરવાના કરજો માપાનું મધુ નહીં કરી ફોન ફોન કરજો જેવાય તમે હવે વધના ફોન કરું ત્યાં હારું હેડો ત્યાં હાલ તું ઘેર જવું હા હું જઉં ફરવા જરા ને તે મજા આવી ગઈ પેલું દુકાન ઉડ્યું ને ખાવા જવાથી તે મોટું બધું ખાવા જ બંધ ગયો ઘરમાં ઉડી ગયો સારું છે સારું પ્રવાસમાં ફરવા જવાનું તો મજા આવી પણ નુકસાન વધારે થયું એટલે કરા પડતા ને તે સીધા ભોળાવા જ પડતા હતા હારે અત્યારે હવે ઘેર જવા દે